जय श्री कृष्ण विद्यार्थी मित्रों, ऑनलाइन शिक्षण में आपनों हार्दिक स्वागत है। आजनो आपणो विषय है अंग्रेजी। अंग्रेजी में आज आपणे पाठ्यपुस्तक पाना नंबर 43 पर जे स्पेलिंग आपणे अगाउना लेक्चर में जोई गया हता, त्यारबाद जे अधूरा स्पेलिंग छे ए आज आपणे जोवाना छे। तो चलो बाळ मित्रों, तमे पाठ्यपुस्तक हाथ में राखजो अने हूँ जे रीतना बोलावुं ए रीतना तमारे पण बोलतुं जवानुं छे, अने त्यारबाद पछी नोटबुक में तमारे लखवानुं छे। तो चलो शुरुआत करिए। पहेलू चित्र जे तमने आपेलू छे ए मोजानू आपेलू छे, जे तमे शाळाए जाओ त्यारे बूट मोजा पहेरी जाओ छो ने, तो ए मोजा, तो एने अंग्रेजीमां शुं कहेवाय? तो जोईए आपणे SOCKS सॉक्स। शुं बोलाय? सॉक्स। SOCKS सॉक्स एटले मोजा। ત્યારબાદ તમને સ્વેટર આપેલું છે SWEATER સ્વેટર, SWEATER સ્વેટર, જે તમે સ્વેટર કહો છો ને શિયાળામાં ઠંડી લાગે ત્યારે તમે જે સ્વેટર પહેરો છો ને એ। હવે ત્યારબાદ તમને ચોમાસાની વસ્તુ આપેલી છે RAINCOAT રેઇનકોટ, જે રેઇનકોટ પહેરો છો ને તમે ચોમાસામાં જ્યારે વરસાદ આવે ત્યારે તમારે રેઇનકોટની જરૂર પડે છે RAINCOAT રેઇનકોટ। ત્યારબાદ ઘડિયાળ આપેલી છે, જોઈએ WATCH વોચ એટલે ઘડિયાળ, WATCH વોચ એટલે ઘડિયાળ। ત્યારબાદ તમને બેલ્ટ આપેલો છે જે તમે કમર પર લગાવો છો BELT બેલ્ટ એટલે પટ્ટો અથવા બેલ્ટ, BELT બેલ્ટ એટલે પટ્ટો। ત્યારબાદ તમને હાથમાં પહેરવાની વીંટી આપેલી છે RING રિંગ એટલે વીંટી, RING રિંગ એટલે વીંટી। ફરી એકવાર જોઈ લઈએ બાળ મિત્રો, SOCKS સોક્સ, SWEATER સ્વેટર, RAINCOAT રેઇનકોટ, WATCH વોચ, BELT બેલ્ટ, RING રિંગ। તો આ હતા આપણા સ્પેલિંગ અને ઉચ્ચાર। હવે જોઈએ ગૃહકાર્ય બાળ મિત્રો। આજનું આપણું ગૃહકાર્ય છે આ સ્પેલિંગ અને ઉચ્ચાર, જે 6 સ્પેલિંગ અને ઉચ્ચાર આજે આપણે સમજ્યા એ તમારે તમારી નોટબુકની અંદર 5 વાર લખવાનું રહેશે, લખતું પણ જવાનું છે અને બોલતું પણ જવાનું છે। જય શ્રી કૃષ્ણ।